આજના આ સુંદર વાતાવરણમાં મને મન થાય છે જીલણિયા તળાવે સ્નાન કરવા માટે જાઉં, પણ જાતા પહેલા મારી પાંચેય બહેનોને બોલાવતી જાઉં. મારે મને મામડે ચાલે ઘોડેલા ખોટ લાગી જાય બા, ઘોડેલા ખોટ લાગી જાય બા. જય જય ખોડિયાર, જય જય ખોડિયાર, જય જય ખોડિયાર, જય જય ખોડિયાર. ફૂલ નહીં તો ફૂલની કાકરી મેળવતા રહેજો મારા બાપ. આ જે કાંઈ પૈસા આવશે બધે ધર્મના કાર્યમાં વાપરવાનો છે. એક રૂપિયા બનાવે પરિવારના ઘરે નથી લઈ જવાના. અને હા, આજે મંડળવાળા 5 દીકરીઓના સમૂહલગ્ન રાખેલ છે, તો જે કાંઈ પૈસા આવશે બધે સમૂહલગ્નમાં વપરાવાનો છે. તો ફૂલ નહીં તો ફૂલની કાકરી મેળવતા રહેજો. જય જય ખોડિયાર, જય જય ખોડિયાર, જય જય ખોડિયાર. ખાલી કરવા માટે બાદશાહ એમ કહેવાય કે 999 મશીન લઈ જાય, કે 999 મશીન લઈ જાય. અને તેથી મારી ગલસાની ઘોડિયારે કીધું હતું, મારી ગલસાની ઘોડિયારે કીધું હતું કે જા જા બાદશાહ, કીધું હતું કે જા જા બાદશાહ 999 તો લે, પણ કદાચ 9999 મશીન આપી દે, 9999 મશીન આપી દે. કદાચ જો મારા કપડામાંથી પાણીનું ટીપું ખાલી નાવા દઉં ને, પાણીનું ટીપું ખાલી નાવા દઉં ને, હે કોઈ મારા ગધરાની ઘોડિયાને ગધરના ઘોડિયા આરામ થઈ જાય સાહેબ, ગધરના ઘોડિયા આરામ થઈ જાય સાહેબ. જય જય ખોડિયાર, જય જય ખોડિયાર, જય જય ખોડિયાર.
હાલો હાલો હે આજ મારું પાટાવાળી મેળી મંડળ રમતું હોય મારું પાટાવાળી મેળી લાગ્યો લાગ માંડે લાગ્યો લાગ માંડે લાગ લેવા દઉં ને લાગે ને લાગે તો મને મામા ચાર ને ખોડે લે ખોડ લાગી જાય બાપા ચાર ને ખોડે લે ખોડ બાપા ચાર ને ખોડે લે ખોડ લાગી જાય કેરા લાવગર બે જાની મારે જે કે મારી મામડિયા ચારે રૂપિયા ખોડ્યા શું કીધું તું એ મારા ચારે રૂપિયા ખોડ્યા શું કીધું તું કે જા જા લાવગર તારા ઘોડાને દરિયાની માલ પર દોડાય તારા ઘોડાને દરિયાની માલ પર દોડાય આગલા પગે પાણીના છબિયા છે જો પાછલા પગે નગરું લઉં તો માર્કેટમાં ભગવતી ખોડિયાર બોલી તું હો માર્કેટમાં ભગવતી ખોડિયાર બોલી તું હો માર્કેટમાં ભગવતી ખોડિયાર બોલી હે આજ મારું કાંટાવાળી મેરે મને રમત હે આજ મારું કાંટાવાળી મેરે મને મારા માનણિયા હે કદાચ મામડિયા ચારણની ખોડલનો આંકલો નો આવે ને ચારણની ખોડલનો આંકલો નો આવે ને એની તો તારી ખોડલ બાબુદરું કરી ગઈ બા તારી ખોડલ બાબુદરું કરી ગઈ બા જય જય ખોડલ જય જય ખોડલ જય જય ખોડલ હેલો મારું મારું ગામ ભલું મારું મારું ગામ ભલું મારું મારું ગામ ભલું મારું મારું ગામ ભલું હે મનડિયા હે મનડિયા હે મને ગોળિયા હાલ કેવલો વડાલ નો હાલ કેવલો વડાલ નો અરે તારી આંખથી આવડું ડૂબું હેઠે પડે ડૂબું હેઠે પડે આ કદાચ જો ઈ જલા આવું ઊભી રહો ને ઈ જલા આવું ઊભી રહો ને હે કે મને ગજાની ગોળિયા ને એમ છે ને બાપ એમ છે ને બાપ જય જય ખોડિયાર જય જય ખોડિયાર જય જય ખોડિયાર જય જય ખોડિયાર
હાલો ગામ મારો જણાવવાનું કે અમે આ મંડળ કોઈ જે કાંઈ પૈસો આવશે બધો પૈસો અમે ધર્મના કાર્યમાં જ વાપરવાના છીએ. 1 રૂપિયો પણ મંડળવાળા ઘરે નથી લઈ જવાના. અને હા, અમે 5 દીકરીઓના સમૂહ લગ્ન રાખેલ છે, તો અહીંયા કણે જે કાંઈ પૈસો આવશે બધો 5 દીકરીઓના સમૂહ લગ્નમાં વપરાવાનો છે. અને તમારે જે કાંઈ લખાવવું હોય તો લખાવી શકો છો. અને દીકરી પરણાવવાની થાય દીકરી પાસેથી પૈસા લેવામાં નહીં આવે, 1 રૂપિયો પણ. જગતની મારી પર કહેવાય છે ને કે માં કેતા મુખ ઉઘડે અને બાપ કેતા થાય બંધ. માં કેતા મુખ ઉઘડે અને બાપ કેતા થાય બંધ. બાપ છે સૂરજ બપોરનો અને મારી માં પૂનમનો ચંદ્ર. એને માં ભગવતી કદાચ તમારા આગને જો રમવા આવતી હોય, એ કદાચ એને ફૂલ નહીં તો ફૂલની પાખડી વરસતા રહેજો બાપ. પાખડી વરસતા રહેજો બાપ, નહીં તો ફૂલની પાખડી વરસતા રહેજો બાપ, નહીં તો ફૂલની પાખડી વરસતા રહેજો બાપ, નહીં તો ફૂલની પાખડી વરસતા કદાચ કોઈ દુઃખ પડે અને કોઈ વહમી વેળાયું હોય બાપ, અને વાસુકી દાદાના મંદિરે જઈ કોઈ પણ માથું ટેકવે અને એના દુઃખને જો ભાંગીને ભૂકા ન કરી નાખે તો ઈ વાસુકી નહીં બાપ. કરે કદાચ હું તારો વાસુકી જો હાલ તો ન સજાવ ને, એ તેથી તો મને વાસુકીને કાળો દાગ લાગે બા, વાસુકીને કાળો દાગ લાગે બા. જય જય વાસુકી દાદા, જય જય વાસુકી દાદા, જય જય વાસુકી દાદા. મામા ખૂટે મોહણ ખૂટી જાય પણ મારે ભાંડિયા બેલી દાદાને ખૂટવાનો વધાર. મારો આયુનો આગેવાન આજ મારું પાટાવાળી મેળે મને રમાતું હોય, મારું પાટાવાળી મેળે મને રમાતું લાલવાદી ફૂલવાદી એના જંતર મંતર વાપરે, જંતર મંતર વાપરે. અને મારા આખુડા અને મારા આખુડે કદાચ મને વાસુકીને કાળો હોકારો કર બાપ, કાળો હોકારો કર બાપ. એ કદાચ જો એના જંતર મંતર કદાચ એની માયા જો હકડાવું ને, એની માયા જો ને, એ તેની તો મને વાસુકીને કાળો દાગ લાગે બાપ, વાસુકીને કાળો દાગ લાગે બાપ, વાસુકીને કાળો દાગ લાગે બાપ.
દાદા જય વાસુકી દાદા જય વાસુકી દાદા જય વાસુકી દાદા હે વાસુકી દાદા 18 આલમ માથે મીઠી મહેર રાખજે મારા બાપ અને બધા માથે છત્ર છાયા તારી રાખજે દાદા જાજી ભલાયું બાપ જાજી ભલાયું યાદ કરો કે મારો નામનું ઓછારું આવડું મળે આવડું મળે અને કદાચ મારો ધાન કરતો રાજા કે જો મારા રાફડામાંથી હાલતો ન થઈ જાવ ને હે તેની અસુરાના ઘોડે મને વાસુકીને કરો દાસ પડી જાય હે મારા અસુરા હે મારા કદાચ તારી માથે તો દુઃખની વાદળી વરસી રહી હોય બાપ દુઃખની વાદળી વરસી રહી હોય બાને કદાચ મને વાસુકીને યાદ કર કદાચ મારા રાફડામાંથી જો હાલતો ન સજાવ દે તો મને થાનના રાજાને કાળો ડાઘ લાગી જાય વાયુ લડતો આવે મારો ખેતલો બાલુડો રાજા મારી થાનની વાડિયું વાળો હે આજ મારી કુંવસી કદાચ મને યાદ કરે કદાચ હવન નો દી ઉગે કદાચ એનો વીર બનીને જો હાલતો ન સજાવ ને તો મને વાસુકીને કાળો ડાઘ લાગે મારા રાજા મારા વાળા રાજા તમે મણી ધર લેજો ખેતલિયા મારા રાજા મારા વાળા રાજા મારું મહેરી સાબુન ભલું બાપ કાનગઢ ને ખમ્મા કે જો ખેતલિયા વાળા રાજા મારા વાળા રાજા હા મારું કલાસા સામનું સાઉન્ડ બાબા હાલો ખાન 24 ને ખમ્મા કે જો ખેતલિયા વાળા રાજા મારા વાળા રાજા કોર લગાયું ના દૂધ વાલા ખેતલિયા વાળા રાજા મારા વાળા રાજા એ તમને તલવટ ને દૂધ વાલા ખેતલિયા વાળા રાજા મારા વાળા રાજા એ રાજેન્દ્રગીરી ને ભરતગીરી ને માત બાપુ ને ખમ્મા કીધી ખેતલિયા વાળા રાજા મારા વાળા રાજા તમે નાગ લેજો ખેતલિયા વાળા રાજા મારા વાળા રાજા એ તમે રંગને રાજા બનાયા ખેતલિયા વાળા રાજા મારા વાળા રાજા એ વાળા રાજા મારા વાળા રાજા વાળા રાજા મારા વાળા રાજા હા મને માતુશ્રી ના પાડતા હતા અહીંયા કેવું ચરે એવું છે અને લીલું તલાવ પણ ભર્યું છે પાણીનું તો ચાલ સ્નાન કરવા જવું. અરે ભાઈ આ તું શું કરે છે? જરા જોતો ખરો તો ક્યાં આવે છે? અહીંયા બેનો નાતી હોય ત્યાં તારે નો નવાય. અરે માતાજી મારે તો નાવું છે. પણ આલુડા અમે ડૂબકી દોડ રમી છે હો, તો તારે પણ અમારી હારે રમવું પડશે. ભલે માતાજી હું પણ રમીશ.
અરે માતાજી, હવે તો દી આથમી ગયો છે, હવે તો મને ઘીરે જવા દ્યો. અરે પણ આલુડા, તારા ઉપર તો દાવ આવ્યો. દાવ તો તારે દેવો પડશે. અરે મારી માતુશ્રી મારી વાટ જોતા હશે. અરે મને જવા દ્યો, હું કાલ આવીશ. આલુડા, તને જાવા તો દઈ, પણ એક શરતે. અમીનો કૂપો અને ભસ્મ કંકણ લઈને કાલે પાછો આવીશ તો આજે જાવા દઈ. શરત મને મંજૂર છે. અરે આ દિવસ તો આથમવા આવ્યો, સાંજ પડી ગઈ, વાડું ટાણું થઈ ગયું, પણ આ આલુડો ક્યાંય દેખાતો નથી. હજી કેમ નહીં આવ્યો હોય? મને તો ભારે ચિંતા થાય છે. અરે માતાજી, હું આવી ગયો. ક્યાં રહી ગયો હતો? બહુ મોડું કર્યું આજે તો તે. ભલે, હવે તું ખાઈ પીને આરામ કર, સૂઈ જા. બહુ સારું. અરે આ મારો આલુડો બરાબર ખાય પીએ છે, તોય ખબર નહીં કેમ મોડો પડતો જાય છે. એના મોઢા પર નૂર નથી દેખાતું. આલુડા, એ આલુડા, આ દિવસ ઉગીને માથે આવ્યો. પોઠિયો ચારવા નથી જવાનું તારે? હાલ જોઈ, ઊભો થા, ખાઈ પીને તૈયાર થઈ જા આલુડા. અરે માતાજી, આજે તો હું બહુ થાકી ગયો છું, આજ પોઠિયો ચારવા નહીં જઉં. અરે ભાઈ, પણ એવું થોડું ચાલે. પોઠિયો ચરાવવા તો જવું પડે ને. જાવ ખરો, પણ એક શરતે. હા? અરે માતાજી, અમીનો કૂપો અને ભસ્મ કંકણ મને આપો તો. અરે પણ ભસ્મ કંકણ અને અમીનો કૂપો તારે શું કરવો છે? ભલે બેટા, હું તને ભસ્મ કંકણ અને અમીનો કૂપો આપું તો ખરી, પણ હાંજે હાંચવીને પાછો લેતો આવજે અને મને પાછો સોંપજે. બહુ સારું માતાજી. હા, દેવીને પાર્વતીને જે ખબર નથી કે હું કોણ છું. અમીનો કૂપો અને ભસ્મ કંકણ મારા માથે નાખી દઉં અને અમીનો કૂપો પી અને હું અમર્યાદ દૈત્યનો રાક્ષસ થઈ જાઉં. સાયલાના સરોવરનો રાજા, સાયલાના સરોવરનો રાજા, અમર્યાદ દૈત્યનો રાક્ષસ. જદ શિયાળ બોલે બાબા સિંહ મુંજે, જદ શિયાળ બોલે બાબા સિંહ રાણી, ગીરનો હવલદાર નગી, શાસન ગીર ગુંજે, રતનની મેદાની માનતા અમર્યાનો એક પ્રકાર પડે, આ તો એના દુશ્મન, અડફટ ભુજે, યાદ ભેગા તો વાંચ પાડી દો, અરે દુશ્મન ના વાળી દો, એમાં હાથી ઘોડાને હાથ કરો, એ પછી ન કરું શિકાર, રૂકો, અમર્યો રાક્ષસ. યાદ
33 કરોડ દેવીને જે ખબર નથી તો ચાલ હવે જીરણિયા તલાવે જાઉં અને 33 કરોડ દેવીને મારા મૂછના મોવાળે બંધેવાન કરું. અરે આ આલુડો તો રોજ સાંજે ઘરે આવવામાં મોડું કરે છે. પોઠિયો ચારવા ગયો પણ હજી આવ્યો નહીં. ક્યાં ગયો હશે? અરે દેવી, આયોડો પોઠિયો ચારવા ગયો હજે કેમ નથી આવ્યો? ખબર નહીં પ્રભુ. આ સાંજ પડવા આવી, આટલું મોડું થઈ ગયું છે તોય હજુ આવ્યો નથી. મને તો ભારે ચિંતા થાય છે. દેવી, ભસ્મ કણકણ અમીનો કૂપ લાવો. પ્રભુ, એ અમીનો કૂપો ને ભસ્મ કંકણ આલુડાએ હટ લીધી હતી ને, એટલા માટે મેં એને આપી દીધું. અરે દેવી, તો અનાથ થઈ ગયો. એ આલુડો એક માયાવી રાક્ષસ હતો. તમે ભસ્મ કણકણ અને અમીનો કૂપ આપી દીધો. ભસ્મ કણકણ માથે ચડાયું, અમીનો કૂપ પી અને અમરિયા નામનો દૈત બની ગયો છે. દેવી, હે લંગોટા, તારી પાર્વતી મને સોંપી દે. અરે રાક્ષસ, તો હું જેમ નાચું એમ મારી સાથે નાચ. શરત મને મંજૂર છે. હા, લંગોટે મને નચવી અને મારું ભસ્મ કંકણ ઉડી ગયું તો મારું મોત નિશ્ચિત છે. તો ચાલ અત્યારે અહીંથી હું ભાગી જાઉં. પ્રભુ, પ્રભુ, આ અમર્યો રાક્ષસ તો ભાગી ગયો. હવે શું થશે પ્રભુ? એ તો ભોળી પ્રજાને રંજાડશે. પ્રભુ, પ્રભુ, આનો કંઈક ઉપાય કરો. અરે દેવી, આનો ઉપાય એક છે. 100 મહિનાની નિંદ્રું લઈને ચોટીલાના પરોપરમાં ચામુંડા સૂતા છે. તો ચારણ જોગીને બોલાવું, એને જગાડે તો તેનું મૃત્યુ થાય. અરે પ્રભુ, મારું શું કામ છે આજ મને આમ કાં બોલાયો? અરે, બોલાવાનું કારણ એટલું છે ચારણ જોગી, અમરિયા નામના દત્તે 33 કરોડ દેવાળુને મૂછના મોવળે બંધેવાન કર્યા હા છે. પ્રભુ. Virtual DJ. તો હાલે મારું ડમરું અને માં ચામુંડાને જગાડવા જા. પણ એક વાત યાદ રાખવાની કે જ્યારે માં ચામુંડા જાગે હા પ્રભુ. ત્યારે અવળું ફરી જજો. અરે ભોળાનાથ, અવળું ફરવાનું કારણ શું? કારણ એટલું છે ચારણ જોગી કે એક જ્વાળામુખી જોગણી છે. એ જાગશે અને મોઢામાંથી જ્વાળા નીકળશે તો તને બાળીને ભસ્મ કરી નાખશે. બહુ સારું પ્રભુ. હાલ ને હાલ હું જાઉં તમારું ડમરું લઈ અને ચોટીલાના ડુંગર ઉપર માં ચામુંડા 6 મહિનાની નિંદ્રા લઈને સુતાશે, એને જરૂર હું જગાડીશ. યાદ કરે મારી હેલિયાના બાટા વાતની દોરથી ફટે જમાતું હો, વાતની દોરથી ફટે જમાતું હો. તો લાગે લાડ મને, તો લાગે લાડ મને.
કદાચ મારી કને જોતી રાની સાબુત તો જો લાગ્યા ને લાગ લેવા દઉં ને જો લાગ્યા ને લાગ લેવા દઉં ને હે તેતું કને કને જોતી રાની સાબુત કાળો ઘાટ લખી દે કાળો ઘાટ લખી દે કાળો ઘાટ લખી દે યાદ કરે મારું મન આયા તો કદાચ રમજાને મારવા ઉડી જાય રમજાને મારવા ઉડી જાય કદાચ મારું મન મને કને જોતી રાની સાબુત હે ખબર કરે કદાચ મને જોતી રાની સાબુત એક વખત હો કરે દેવા ઊભી ન રહું ને હો કરે દેવા ઊભી ન રહું ને હે મને કને જોતી રાની સાબુત કાળો ઘાટ લાગી જાય કાળો ઘાટ લાગી જાય કાળો ઘાટ લાગી જાય સોટીલાના પાઘડી માથે વિકરાળી રૂપ ધારણ કરી ખાંડા ખબર હાથ લઈ અને કદી માં ભગવતી એ સોટીલાના પહાડની માથેથી એ અમરિયા નામના દત્તને જેથી વધ કરવા એમ કહેવાય છે કે સોટીલાના પહાડની માથેથી જેથી માં ભગવતી ઉતર્યા જેથી એક પગથિયા માતાજી સદવા સુવાડા મૂકી ચોકની એ પગથિયા મંડી ઉતરવા કટ મંડી પગથિયા યાદ કરે મારી કને જોતી રાની સાબુત હાલ કેવાનો વડાડો સાબુત હાલ કેવાનો વડાડો કદાચ હાલ કે અને કદાચ જો હારા દર્દીના બડા બેઠા ન કરું ને દર્દીના બડા બેઠા ન કરું ને હે તેથી મને કને જોતી રાની સાબુત ગાળો ગાળ નાખી દે સાબુત ગાળો ગાળ નાખી દે અને તેથી અમારા મનોભોગી શું કરતે હોય જે ગાજા મારા ગમ્યા કદાચ મારા વિશ્વ છે સંસારની મારી પર લીધા સંસારની મારી પર લીધા કદાચ તારા વડવાનો ઓવરે તારી જોતી લાની સાબુન શું હે જોતી લાની સાબુન શું હે કદાચ જો સંસારની મારી પર તારો વાળે વાંગો ખાવા દઉં ને તારો વાળે વાંગો ખાવા દઉં ને તેથી તો તારા વડવાનો ઓવરે તારી જોતી લાની સાબુન ન હોય હલો મારું વંજાનું માવતર જોતી લાની સાબુન ભલું માવ જોતી લાની સાબુન ભલું માવ યાદ કદાચ મારું વગડિયાના પાછા વાગે મેં મને રમાતું અને આ મનો સોચી વગાડ તારો ડમર ને મારા કુંગળા ભુવાની સામુ રે મારા કુંગળા ભુવાની સામુ રે મારા કુંગળા ભુવાની સામુ રે વિકરાળી રૂપ ધારણ કરી ખાંડા ખબર હાથ લઈ અને કદી માં ભગવતી એ સોટીલાના પહાડની માથેથી અમરિયા નામના દત્તને જેથી વધ કરવા એમ કહેવાય છે કે સોટીલાના પહાડની માથેથી જેથી માં ભગવતી ઉતર્યા તેથી એક પગથિયા માતાજી સદવા સુવાડા મૂકી ચોકડી જા મારા ગંભિયા ભારતા ગામના તારા મનમાનો હોવા તારી કુંગરા ભોની સાબુન શું હે કુંગરા ભોની સાબુન શું હે તારા મને વાળો વાળે વાળો ખાવા દઉં ને
યાદ કરે તમારી દીકરીઓ મારી ઉપર વિશ્વાસ રાખે, મારી ઉપર વિશ્વાસ રાખે, કદાચ બહારના ખબરો યાદ કરે, બહારના ખબરો યાદ કરે, કદાચ બહારના ખબરો ભોળી સામે ખબરું લેવા આવી ન નીકળું ને, ખબરું લેવા આવી ન નીકળું ને, એ જેથી મને સાબુ લાગે કે તારો દાગ લાગી જાય ભાઈ, તારો દાગ લાગી જાય હરે રે કેદી રણચંડી બની માં ચામુંડા યાદ કરે એના બાટા બાજુ પેટ ભલે રમતું હોય, બાજુ પેટ ભલે રમતું હોય, સસરા કોકનો બાપ કદાચ જેની મારી બને છોટી નાની સાવણ શું કહેતી હોય હે, સાવણ શું કહેતી હોય હે, કદાચ મારા મગર પાસે ચાલે તો નહીં, પાસે ચાલે તો નહીં, કદાચ એકાવન કાર્યમાં ભાગ લો, એલા જો બને છોટી નાની સાવણ કદાચ મહાકાળી બની આડી નો નીકળું ને, આડી નો નીકળું ને, કલિયા ભગવાનના ભોગે મને કલિયા આવો દાગ રાખી જાય હો, તને આવો દાગ રાખી જાય હો, મારું ઘરે પાવાનું ઘરમાં દાડેવા ભલું બાપ, દાડેવા ભલું બાપ, પાવાનું ઘરમાં દાડેવા ભલું બાપ. હનયા મનો સોજી વગાડ તારો ડમર ને મીંડા દેવને દોરવા સોટીલાના પાઘડી માથે વિકરાળી રૂપ ધારણ કરી નામના દર્દીને જેથી વધ કરવા એમ કહેવાય છે. સોટીલાના પાઘડી માથેથી જેથી માં ભગવતી ઉતર્યા તેથી એક પગથિયા મારવાથી જગમાં સુવાડા મૂકી જોગની એ પગથિયા મંડી ઉતરવા કટ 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 મંડી પગથિયા ઉતરવા અને પૃથ્વી માથે મહા ભગવતી એ વેલી હોય ભગવતી મા ચામુંડાએ જેથી પગ મેલ્યો જેથી મહા ભગવતી વિકરાળ રૂપ ધારણ કરી અને તેથી પૃથ્વી માથે પગ મેલ્યો અને પગ મેલતા એ મહા શબ્દમાં એ પાતાળની માલિકા શેષ નાગની જેથી નાયું તૂટવા મંડી આ ધોરણે વાગે એ મારી તાયલે દોનડા અને મારી ઓલે વાગે મારી તારા છોડી ચંડી બની માં ચામુંડા જય જય ચામુ, જય જય ચામુ.
જોગી વગાડ તારો ડમર ને મીંડા દેવને દોરવા સોટીલાના પાણી માથે વિકરાળી રૂપ ધારણ કરી દેવાના ધામની દેવી એ મારી મોદડિયા ગજની મારી રમનારી મારી માં સામુડ ને બોલાવો મારી સાયર ના હિલોળાની રમનાર એ મારી સામુડા મારો મેઘા ડમર નો સાયો મારી માં સામુડ મારી પવિત્ર પંસાળની ભૂમિની એ મારી સામુડા મારું રાતડી ભોમ કાનું તરમ મારી સામ મારી તારી રતી ઓળખનાર તને સાઉડની ગતિયું ઓળખનાર મારા બાપુ મારા કાંતિગીરી બાપુની જીવાયું મારી માં સોટેલાની સામુ મારી માં સામુંડા મળી તને કોકદી મારા સચિન ગીરી ના વડવાએ મળી કોકદી મારા સચિન ગીરી ના વડવાએ તને મુઠ્ઠી કણું કો તને મુઠ્ઠી ઝાર જમાડી હોય મારી સામુંડા ભલામણા જગતમાં કદાચ મારી સાવનની વસ્તી મારું સાવનનું નામ લઈને જગતમાં રખડે અને હામાં કો કાળી નજર કરે મારી વસ્તી માથે તો કાળી આંખ કરે ને ક્યાં વહી ગઈ મારી સાવના મારી વસ્તી મને હાથ કરે અને ભલામણા પલ્લી માલપા જો ગણ સોટીલાની દેવી જો હાથની નો થઈ જાવ ને તે તો જગતમાં મને સોટીલાની સાવનને કોઈ તાજમ ન કરે હો મારી માં સાઉન તું મારા હૈયાની હાર માળા તું મારો લાખનો ગોવાળજો મળી તું મારું ઘાડ પગાનું રતન મારી સામુ મારી તને ટપોરો કરાય લઈ એ મારી સોટીલાની સાઉડ તને હાલ કીધાનો મળી વડાળ કરાય લઈ સાઉડ લે ચારણ જોગી શું થયું મને આમ નિંદ્રામાંથી જગાડવાનું કઈ કારણ એવું તે તને શું કામ પડ્યું મારું ચારણ જોગી તમને ખબર નથી કે અમરિયા નામના રાક્ષસે પૃથ્વી ઉપર હાહાકાર મચાવી દીધો છે અને તમે 100 મહિનાની નિંદ્રા લઈને સૂતા છે તો માટે પૃથ્વી માથે અંડરત થઈ ગયો છે માં એટલા માટે હું તમને જગાડવા માંગુ છું એમ વાત છે
અમર્યા રાક્ષસની એટલી હિંમત કે ભોળા માણસોને રંજાડે? પૃથ્વી પર એણે મચાવેલા આતંકનો હું પળમાં અંત કરીશ. અમર્યા રાક્ષસનો પાપનો ઘડો ભરાઈ ગયો છે. એણે પોતાનો વિનાશ પોતે નોતર્યો છે. ચારણ જોગી, ચાલ તું આગળ ને હું પાછળ. અમર્યા દત્ત રાક્ષસને ચપટીમાં ચોળી નાખું. મારી રણચંડી બની તો ચામુંડા તેજી મારી છોટી લેતી ઉતર જેમાં ઉતાવળા પણ મારી અમરિયો રેજો ને મારી ભાગ્યો અને તેજી માં ભગવતી ઉતર્યા પૃથ્વી માથે પોયા અને બોલી નાડું એ તૂટે પૂછે સનાગની બોલ મળ્યા ભાઈઓ આદત કોઈ થી મારી મળેલ ના રણચંડી બની માં ચામુંડા. અરે, અમર્યા રાક્ષસની આટલી હિંમત કે એને દેવ દેવી બંધનમાં આ 33 કરોડ દેવીઓને હું અમર્યાના બંધનમાંથી મુક્ત કરું છું.
દેવીને મારા મૂછના મોળાથી મેં બંધેવાન કરી હતી, તો છોડનાર તું કોણ? એ 33 કરોડ દેવી દેવતાને તારા મૂછના મોડેથી છોડાવનાર બીજું કોઈ નહીં, હું છું ચંડમુંડને હણનારી દેવી ચામુંડ. તારા કુકર્મોએ હદ વટાવી, હવે તારો અંત નજીક છે. હું તારી સાથે યુદ્ધે ચડી તારો નાશ કરીશ.